મિત્રો, હું છું તમારો દોસ્ત નીતિન. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું બજાર કરતાં પણ સરસ અને જોઈતા જ મોઢામાં પાણી આવી જાય તેવો ચોખાના પૌવાનો ચેવડો. ચોખાનો પૌવાનો ચેવડો કેમ બનાવાય તે ચાલો જોઈ લઈએ વિડીયોમાં એક નજર. તો ચાલો વિડીયો શરૂ કરી લઈએ. સૌ પ્રથમ ચેવડામાં વપરાતી સામગ્રી જોઈ લઈ ચાલો. ચોખાના પૌવા લીધા છે, તળવાના 250 ગ્રામ. આ તળવાના ચોખા છે. 250 ગ્રામ ચોખાના પૌવા લીધા છે આપણે. સો ગ્રામ કાજુ છે આખા. 50 ગ્રામ સૂકી દ્રાક્ષ એટલે કે કિસમિસ. 100 ગ્રામ મગફળીના દાણા એટલે કે માંડવીના દાણા. 1 કપ ચણાની દાળ ફોતરા વગરની આપણે 4 કલાક પહેલાં પલાળી રાખી હતી અને પછી એને સૂકવી અડધી કલાક માટે અને આપણે 1 કપ ચણાની દાળ લીધી છે. તો હવે બધી વસ્તુઓને તેલની અંદર તળી લેશું. આ રીતે ચણાની દાળને તેલમાં તળી લેશું. આ રીતે ચણાની દાળને તેલની અંદર તળી લેવાની છે અને ક્રિસ્પી જેવી થઈ જાય એટલે એક મોટા વાસણની અંદર કાઢી લેશું દાળને. દાળ પણ તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી થઈ છે. હવે આપણે માંડવીના દાણાને તળી લેશું તેલની અંદર. માંડવીના દાણાને આ રીતે તેલની અંદર તળી લેવાના છે. માંડવીના દાણા પણ તળાઈ અને રેડી છે, ગુલાબી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો એને પણ મોટા વાસણની અંદર એડ કરી દેશું. હવે 100 ગ્રામ કાજુ હતા એને પણ તેલની અંદર તળી લેશું આ રીતે. કાજુ પણ તમે જોઈ શકો છો તળાઈ અને રેડી છે. તો એને પણ મોટા વાસણની અંદર કાઢી લેશું આ રીતે. અને હવે આપણે 250 ગ્રામ પૌવા લીધા હતા ચોખાના તળવાના, તો એને આ રીતે તેલની અંદર તળી લેશું. ચોખાના પૌવાને તળાતા બહુ વાર નથી લાગતી. આ રીતે થોડા થોડા કરી અને ચોખાના પૌવા તળી લેશું. એને પણ એક વાસણની અંદર કાઢી લેશું આ રીતે. અને ફરી બીજા પૌવાને તળી લઈએ. આ ચોખાના પૌવા પણ તળાઈ અને કમ્પ્લીટ છે. એને પણ વાસણની અંદર કાઢી લઈએ. આ જ રીતે સેમ આપણે 250 પૌવાને તળી લેશું. આમાં મિત્રો હું તમને દેખાડું છું એ બધું 250 ગ્રામ પૌવાનું માપ છે. એ પ્રમાણેનો જ આ ચેવડો થશે. બજારના ચેવડા કરતાં પણ સરસ થશે અને ફાઇન થશે. તો આ બધી વસ્તુ તળાઈ અને કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે આપણે કાજુ તળી લીધા, પૌવા તળી લીધા, ચણાની દાળ તળી લીધી અને મગફળીના બી પણ તળી લીધા. તો હવે એની અંદર વઘારમાં વપરાતા મસાલા જોઈ લઈએ. 1 ચમચી હિંગ પાવડર, 5 ચમચી સફેદ તલ એટલે કે અડધો કપ સફેદ તલ લીધા છે. 2 નંગ તમાલપત્ર છે. 3 નંગ લાલ સૂકા મરચાં છે. આ વઘારના સ્પેશિયલ મરચાં છે. અને 20 થી 25 નંગ લીમડાના પત્તા છે, મીઠા લીમડાના પાન છે. અને ટોપરાનું પટ્ટી ખમણ છે. સૂકા ટોપરાના વાટકાને લઈ અને ચાકાની મદદથી આ રીતે પટ્ટી ખમણ બનાવી લીધું છે. આનો હવે વઘાર કરી લઈએ. ગેસના ફ્લેમને ચાલુ કરી એની ઉપર એક નાની કડાઈ મૂકી અને કડાઈની અંદર 2 ચમચા જેટલું તેલ એડ કરશું.
તેલ આવી જાય એટલે એની અંદર તમાલપત્ર અને સૂકા મરચાં એડ કરી દઈશું અને લીમડાના પાન અને ટોપરાનું પટ્ટી ખમણ પણ એડ કરી દઈશું અને આ રીતે હલાવતા રહેશું. લીમડાના પાન અને તમાલપત્રની ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે મિત્રો. તો ગેસના ફ્લેમને હવે ધીમો કરી દઈશું. તો હવે એની અંદર તલ એડ કરી દઈશું. આ રીતે અડધો કપ તલ લીધા છે એને એડ કરી દઈશું. આ રીતે તલ પહેલાં નથી નાખવાના, નકર તલ ઉડી અને બહાર નીકળી જશે. આ રીતે. અને હવે એની અંદર હિંગ પાવડર એડ કરી દઈશું. આ ચેવડાનો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. તો ગેસના ફ્લેમને બંધ કરી દઈશું અને હવે આને ચેવડાની અંદર વઘાર આપી દઈશું. એટલે કે ચેવડાની અંદર આ વઘારને એડ કરી દઈશું. આ રીતે. અને આપણે ગુજરાતી ભાષામાં વઘાર આપ્યો એમ કહેવાય. આ રીતે. અને કિસમિસ એડ કરી દઈશું. અને હવે સૂકા મસાલા જોઈ લઈ ચેવડાની અંદર વપરાતા. 2 ચમચી લાલ મરચું પાવડર એટલે કે ચટણી પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર, 3 ચમચી દળેલી ખાંડ એટલે કે પીસેલી ખાંડ છે, 1 ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડર કેમ બનાવાય તેની લિંક આઈ બટનમાં મૂકી દઈશ. અડધી ચમચી મીઠું અથવા તો સ્વાદ અનુસાર, 1 ચમચી વરિયાળીનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. આ બધાને હવે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. આ રીતે. આ મસાલો મિક્સ થઈ અને કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો આ વિડીયોમાં એકદમ સુપર અને ફાઇન થયો છે. તો હવે આ મસાલાને પૌવાનો ચેવડો બનાવ્યો હતો એની અંદર એડ કરી દઈશું એટલે કે છાંટી દઈશું એની અંદર. આ રીતે વઘાર દિયા બાદ આ મસાલો બનાવી અને પૌવાના ચેવડાની અંદર એડ કરી દેવાનો છે. આ રીતે મસાલાને હવે મસાલો થોડો રહેવા દીધો છે. પૌવાના ચેવડાને આ રીતે મિક્સ કરી લેશું. થોડું ફાસ્ટ ફોરવર્ડ કરી અને તમને દેખાડી દઉં તાકે વિડીયો બહુ લાંબો ન બને એટલા માટે. આ રીતે પૌવાના ચેવડાને મિક્સ કરી લેવાનો છે. અને હવે થોડો ચેવડો ટેસ્ટ કરી લઈએ. હજી આમાં મસાલાની જરૂર છે તો બાકી બચેલો મસાલો હતો એ ફરીથી એડ કરી દઈશું. હવે આપણે બધો મસાલો ચેવડાની અંદર એડ કરી દીધું છે અને ફરી મિક્સ કરી લઈશું. આ રીતે. આ ચેવડો મિક્સ થઈ અને કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો આ ચેવડાની સ્મેલ એટલી ફાઇન અને સરસ આવી રહી છે કે બજારનો ચેવડો પણ ભૂલી જાઓ એ ટાઈપનો આ ચેવડો બન્યો છે. ગોંડલનો હસુભાઈનો ચેવડો હોય એના કરતાં પણ સરસ બન્યો છે. આ તમે જોઈ શકો છો આ વિડીયોમાં એકદમ સુપર અને ફાઇન થયો છે આ પૌવાનો ચેવડો. જો મિત્રો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને હવે મિત્રો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.